જય ગુરુદેવ વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? સુંદરમ સ્કૂલના ઓનલાઈન એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. ઓકે, આજે આપણે ધોરણ 6 માં ગણિત વિષય ભણીશું, જેમાં આપણે જે ચેપ્ટર નંબર 11 બીજગણિત બરાબર છે એના વિશે આપણે આગળ અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, આપણે ગયા સેશનમાં સ્વાધ્યાય 11.1 પૂર્ણ કર્યું હતું. હવે આપણે જોશું કે સ્વાધ્યાય 11.2. સ્વાધ્યાય 11.2 સમાપ્ત પહેલા આપણે થોડોક ભૂમિતિ વિશે ચર્ચા કરી લઈએ. ઓકે, ભૂમિતિ એટલે આપણે જોયું હતું બંનેને મિક્સ કરીને આપણે એમાં ભણવાનું છે. કઈ રીતના, શું છે એ આપણે આગળ જોઈએ. જો વિદ્યાર્થી મિત્રો, તમે તમારી પાઠ્ય પુસ્તકમાં પાના નંબર 230 ઉપર સમબાજુ ત્રિકોણની લંબાઈ બરાબર L. શું કહ્યું છે? L. હવે પહેલી વસ્તુ કે સમબાજુ ત્રિકોણ એટલે શું? તો સમબાજુ ત્રિકોણ એટલે એવો ત્રિકોણ જેની ત્રણે ત્રણ બાજુઓ કેવી હોય છે? સમાન હોય છે. બરાબર છે. ઓકે, તો હવે એમાં આપણે આગળ શું કરવાનું કીધું છે એ આપણે જોઈએ. પણ તમને ખ્યાલ હોવો જોઈએ, સમબાજુ ત્રિકોણ એટલે જે ત્રિકોણની ત્રણ બાજુઓ સમાન હોય એને સમબાજુ ત્રિકોણ કહેવાય છે. આ L નો ઉપયોગ કરીને સમબાજુ ત્રિકોણની પરિમિતિ શોધો. પરિમિતિ એટલે કે ત્રણ બાજુ છે, ત્રણ ત્રણ બાજુઓનો શું સરવાળો. ભણું એટલે કેમ કરી શકું ને કે 3 × જે કઈ બાજુ છે તે બરાબર છે, ને 3 કરી નાખો એટલે મને સમબાજુ પરિમિતિ, સમબાજુ ત્રિકોણની પરિમિતિ છે તે મને સરળતાથી મળી જાય. જો સમબાજુ ત્રિકોણ, સમબાજુ ત્રિકોણની પરિમિતિ, ઓકે, લંબાઈ ગુણ્યા 3, અથવા તમે આ રીતના પણ લખી શકો 3 × લંબાઈ. કારણ કે 3 બાજુઓ હોય છે. આપણે ભણી ગયા કે નિયમની આકૃતિ હોય, નિયમ એટલે કે નિયમિત બાજુઓ ધરાવતી આકૃતિ હોય તો તેના પરિમિતિ શોધવાનો સૂત્ર શું? તો કે લંબાઈનું માપ ગુણ્યા લંબાઈની સંખ્યા, બાજુઓની સંખ્યા. બરાબર છે કે બાજુઓનું કેટલું માપ છે તે, અને એને ગુણ્યા બાજુઓ કેટલી છે તે, ઓકે, ગુણ્યા લંબાઈ. લંબાઈ બરાબર કેટલા છે? L. તો લંબાઈની જગ્યાએ કેટલા લખી નાખા? L લખી નાખા. 3 × L એટલે શું થશે? 3. તો આપણે આ રીતના એક નિયમ મળી ગયો છે. ત્યાં આપણે કીધું હતું કે પરિમિતિ દર્શાવો. બરાબર છે. તો આપણે કઈ પરિમિતિ દર્શાવી? સમબાજુ પર કઈ કેટલી હતી? તો કે 3L એટલે કે 3. ત્યારબાદ આપણે વાત કરીએ B, નિયમિત ષટ્કોણ. સેમ ટુ સેમ આમ જ કાંઈ પણ જાતનો ફેરફાર છે નહીં. નિયમિત ષટ્કોણ કીધો. ષટ્કોણ એટલે કેટલી બાજુ હશે? 6. લંબાઈ બરાબર આપણે કેટલું કીધું? L કીધું. જો બીજા પ્રશ્ન, તો 6 × L એટલે કે 6L. આપણે જાણીએ છીએ કે આ બે સંખ્યા વચ્ચે 3 અને L વચ્ચે કાંઈ પણ નિશાની ન હોય, તો ગુણાકારની નિશાની હોય જ છે. ઓકે ઓકે, ચલો હવે આપણે જોઈએ આગળ પ્રશ્ન નંબર 3. એમાં આપણને શું કીધું છે? જો 6 સપાટી અને દરેક સપાટી ચોરસ હોય તેવા ત્રિપરિમાણીય ઘન આકૃતિમાં દર્શાવેલ છે. એટલે કે એક પાસો છે. તમે સાપ સીડી અથવા લૂડો તમે રમો છો, તેમાં તમને પાસો જોવા મળે છે. તો તે પાસો જોશો તો એકદમ ચોરસ હશે. બરાબર છે. તો એવો પાસો તમને જોવા મળે છે અહીંયા કંઈક આકૃતિ. ઓકે, આ રીતના છે તે તમને પાછો જોવા મળે છે. હવે આપણને શું કીધું? ઘનની ધારની લંબાઈને L વડે દર્શાવી. તો ઘનની ધારની લંબાઈ કુલ લંબાઈનું સૂત્ર જણાવો. એટલે કે આ તમને જે ધાર દેખાય છે તે, આ લાઈન દેખાય છે તે ટોટલ કેટલી છે તે. ઓકે, તો ધારની સંખ્યા ગુણ્યા ધારની લંબાઈ.
કેટલા સૌપ્રથમ આપણે ધારીએ સંખ્યા શોધશું અને લંબાઈ તો આપણને આપેલી છે કેટલી 1 માં આપણે ચોકટ કરીને જ કીધેલું છે હવે ધારીએ આપણે સંખ્યા ગોતી 1 2 3 4 5 6 7 8 પછી આ 9 10 11 અને 12 ટોટલ ધાર કેટલી છે 12 12 ગુણ્યા 8 એટલે 12 તો સમઘન અને કહેવાય એક્ચ્યુઅલી સમઘન કહેવાય શું કહેવાય સમઘન તો સમઘનમાં કુલ ધારની લંબાઈ શોધવી તો એનું સૂત્ર શું છે તો કે 12 ત્યારબાદ આપણે આગળ જુઓ તમને પ્રશ્ન નંબર 4 માં શું કીધું છે વર્તુળના કેન્દ્રમાંથી પસાર થતા વર્તુળ પરના બે બિંદુઓને જોડતા રેખાખંડ એ વર્તુળનો વ્યાસ છે એટલે કે જો તમને કંઈક આકૃતિ આમ આપેલી છે ઓકે એક વર્તુળ આપેલું છે અને એમાં તમને એક કેન્દ્ર સી આપેલું છે તેમાં પસાર થતી એક વ્યાસ આપેલો છે એક અને બી ઓકે હવે આપણને એમાં તમને અહીં કે પી આપેલો છે પણ એની કાંઈ આપણે જરૂર તો છે જ નહીં અને આપણને આપ્યું છે તો આપણે જોઈએ કે આપણને એમાં શું કરવાનું જો કૌંસમાં તમને શું કીધું આકૃતિમાં એબી એ વર્તુળનો વ્યાસ છે તો સી એ તેનું કેન્દ્ર છે તો આરના સંદર્ભમાં વ્યાસને દર્શાવો તો આપણને ખબર છે કે આ આખો વ્યાસ છે તો ત્રિજ્યા આટલી થાય આ સીપી જેટલો અંતર દેખાય એટલી ત્રિજ્યા થાય તો ત્રિજ્યાના બે ગણા એટલે વર્તુળનો વ્યાસ થાય ખાસ યાદ રાખજો ત્રિજ્યાના બે ગણા એટલે વર્તુળનો વ્યાસ થાય તો આ પણ r છે અને આ પણ કેટલું છે r છે બરાબર છે ઓકે હવે ત્રિજ્યા ને r વડે દર્શાવાય છે ઓકે એટલે માટે મેં r કહ્યું અને વ્યાસને દર્શાવાય છે d વડે કેના વડે દર્શાવાય છે d વડે ઓકે હવે હું અહીંયા જોઉં તો r ને r કેટલી વાર છે બે વખત છે તો એક ને કેટલી વાર બે એટલે કે d બરાબર કેટલા થાય તો કે 2r r ના ડબલ ઘન કેટલા ડબલ ઘન બરાબર છે એટલે મને શું મળે d d એટલે કે વ્યાસ છે તે મને મળી શકે છે હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર 5 એમાં આપણને શું કહ્યું છે જો 14 27 અને 13 નો સરવાળો કરવાની આપણી પાસે બે રીતો છે ઓકે હવે માની લો કે હું છે 14 27 અને 13 બરાબર છે આ છે તો અહીં આપણી પાસે બે રીત છે બે રીત કઈ છે તો પહેલા તો હું આ બંનેનો સરવાળો કરીશ પછી એનો જવાબ આવશે એમાં હું કેટલા ઉમેરીશ 13 ઉમેરીશ ઓકે આ એક રીત બીજી રીત કાં તો હું આ બંને સંખ્યાનો સરવાળો કરીશ બરાબર છે એમાં જે કંઈ પણ આવે એમાં હું શું કરીશ 14 ઉમેરી દઈશ આ બે રીત છે હવે આપણને એમ કીધું કે આને એ બી અને સી સંજ્ઞા વડે દર્શાવો તો હું 14 ને એ ધારી લઉં 27 ને બી ધારી લઉં અને 13 ને છે હું સી ધારી લઉં 14 ની જગ્યાએ એ 27 ની જગ્યાએ બી 13 ની જગ્યાએ સી ઓકે તો હવે જો આમાં જેમ છે એમ જ એ પ્લસ બી અને સી બરાબર છે આમાં કાંઈ જ કર્યું ખાલી અંકની જગ્યાએ મેં મૂળાક્ષરો લખેલા છે અંગ્રેજી મૂળાક્ષરો લખેલા બાકી બીજું કંઈ કરેલું નથી એવી જ રીતના અહીંયા એ પ્લસ બી પ્લસ સી બી અને સી નો શું કરે એમ કામ છે આ છે તે આપણને ક્રમનો નિયમ દર્શાવે છે યાદ કરો વિદ્યાર્થી મિત્ર આપણે આગળના સેમેસ્ટરમાં એટલે કે સેમેસ્ટર 1 માં આપણે ક્રમનો નિયમ જે શીખી ગયા તો એ દર્શાવે છે બાકી આમાં બીજું કંઈ નવું આપણે જોવાનું ઓકે હવે વિદ્યાર્થી મિત્રો આપણે સ્વાધ્યાય 11.2 છે ઓકે એમાં આવા દાખલા જોઈએ ભૂમિતિના આધારના નિયમ હવે આપણે શું કરવાનું છે તો કે હવે આપણે કેટલા વ્યવહારો દાખલા સમજવાના છે ફોર એક્ઝામ્પલ હું તમને એમ કહું કે મેં અહીંયા લખ્યું છે 2 અને 5 તો તમે મને કહેશો 25 છે શબ્દમાં તમે મને લખીને બતાવશો પણ હું તમને એમ કહું કે 3y 3x આને શબ્દમાં કેમ લખીને બતાવશો 3+x આને શબ્દમાં લખીને કેમ બતાવશો બરાબર છે તો હવે આપણે આગળ સેક્ટરમાં કંઈક એવું શીખવાનું છે તો એના માટે સૌપ્રથમ હું તમને કેટલીક હિંટો આપું છું શીખવો કહું છું બરાબર જે તમને ખબર જ છે જો જે કોઈ રકમમાં બરાબર શબ્દવાળી રકમમાં તમને એવો શબ્દ જોવા મળે ઉમેરવું અથવા વધુ ઉમેરતા બરાબર છે ઓકે આવું કે તમને શબ્દ જોવા મળે તો એમાં આપણે પ્લસની નિશાની કરવી પડશે કઈ નિશાની કરવી પડશે પ્લસની
મોટા ભાગે પછી રકમ ઉપર આધાર રાખે છે વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખજો પછી આપણે જોઈએ બાદ કરવું આવો શબ્દ અથવા ઓછા આવો શબ્દ હોય તો એમાં મારે કરવી પડશે બાદ બાકીની નિશાની ઓકે પછી ત્યારબાદ હું તમને કહું તો ગણા ગણા ગણું બરાબર છે આવો કોઈ શબ્દ હોય તો એમાં મારે કરવું પડશે ગુણાકારની નિશાની ઓકે ગુણાકારની નિશાનીમાં જો બે કોઈ સંખ્યા અંક અને બીજી તમને છે તે મૂળાક્ષર આપેલ હોય તેમાં પેલા નિશાની નો દર્શાવ ચાલે બાકી ગુણાકારની નિશાની પછી ભાગ અર્ધુ અથવા તમને જો આવી રીતના પણ પૂછી શકે આવી રીતના અપૂર્ણાંક પણ આપી શકે એટલે એનો અપૂર્ણાંક ત્રીજો ભાગ અહીંયા તમે ત્રીજો ચોથો પાંચમો આવી રીતના તમને કેટલા પણ ગમે શબ્દ આપે તો એમાં આપણે શું કરવું પડે તો કે ભાગાકારની નિશાની ભાગાકારની નિશાનીમાં આપણે એને અપૂર્ણાંકમાં છેદમાં લખવું પડશે હવે શું લખવાનું શું દર્શાવવાનું એ પછીની વસ્તુ છે આપણે પછી શીખશું પણ પહેલા આ વસ્તુ તમને ખબર હોવી જોઈએ જો આ વસ્તુ ખબર હશે તો બીજગણિતમાં આપણને જે અભિવ્યક્તિ હોય અભિવ્યક્તિ એક નવો શબ્દ આવ્યો હતો કે અભિવ્યક્તિ હોય એટલે શું કેટલાક વ્યવહારો દાખલ ફોર એક્ઝામ્પલ તમે આવી રીતના કોઈ કોઈ સ્વરૂપે કે તમારા તમારી ઉંમર છે બરાબર છે જે તમારા પિતાની ઉંમર કરતાં અડધી છે ઓકે તો આવી રીતના પણ તમને કહી શકે છે ઓકે એટલે વસ્તુનું ખાસ ધ્યાન એ રાખવું કે આવી બધી સંજ્ઞાઓ છે તે તમને મગજમાં હોવી જોઈએ હવે વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય 11.2 તમે પૂર્ણ કરશો ત્યારબાદ જો તમે પાના નંબર છે 232 ઉપર જોશો તો તમને કેટલાક મસ્ત ઉદાહરણો આપેલા છે એમાં તમને કીધું છે અભિવ્યક્તિઓનો શું દર્શાવે છે એમાં તમને એક જોશો ઉદાહરણ તો તમને શું કીધું y+5 તો કે y માં 5 ઉમે બરાબર છે કે આવી બધી તમને ઘણી બધી અભિવ્યક્તિઓ આપેલી છે તો તે તમારે એક વખત જાતે જોવી પછી એમાં જોવું કે આ તમને કઈ રીતના આપેલું છે પછી જ્યારે આપણે આગળ સ્ટડી કરશું તો તે તમને છે થોડું ઈઝી લાગશે ઓકે વિદ્યાર્થી મિત્રો ઓકે તો પાના નંબર 232 છે તે તમે સ્ટડી કરજો પછી આપણે આગળના લેક્ચરમાં સ્વાધ્યાય 11.3 ની શરૂઆત કરશું કંઈક નવું શીખશું બરાબર છે તે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે આપણા માટે એ પણ ખાસ ધ્યાન રાખજો ઓકે તો આ સાથે હું તમારી સમક્ષ રજા લઉં છું વિદ્યાર્થી મિત્રો જય કૃષ્ણ